બ્રેક બાદ સ્વાગત છે. તો જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ છે ગંભીર બનતી જઈ રહી છે. ગઈકાલથી જ ઘટનાક્રમ જે સામે આવી રહ્યો છે તેને જોતા લાગી રહ્યું છે કે જમ્મુ કાશ્મીર માટે કંઈક મોટું થઈ શકે છે, કોઈ મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. એક તરફ જ્યાં સીઆરપીએફના જવાનો તેનાત છે, તો પેરામિલિટરી ફોર્સના જવાનો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યા છે. કર્ફ્યુનો માહોલ બની ચૂક્યો છે, 144 કલમ લાગુ થઈ ચૂકી છે. ત્યારે તમામ લોકો જ્યાં છે લોકોની પણ તપાસ કરવામાં આવી રહી છે, તલાશી લેવામાં આવી રહી છે. અને ખાસ કરીને ત્યાં ટુરિસ્ટ જે હતા તેમને ત્યાંથી હટી દેવાના માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. શાળા કોલેજો બંધ રાખવા માટે પણ આદેશ આપવામાં આવે છે, પરીક્ષા રદ કરી દેવાઈ છે. આ તમામ ગતિવિધિઓ ચોક્કસથી ઘણા બધા સંકેત આપી રહ્યા છે. પરંતુ સાથે સાથે વાત કરીએ દિલ્હીની, જ્યાં પણ મહત્વની બેઠક આજે મળનારી છે. તે બેઠક પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસ સ્થાન પર મુલાકાતોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. સવારથી જ ગૃહમંત્રી પહોંચ્યા, તો રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર પણ પહોંચ્યા હતા. આ સાથે તમામ ગતિવિધિઓ જોતા એવું લાગી રહ્યું છે કે ચોક્કસથી આજે કોઈ મહત્વનો નિર્ણય લેવામાં આવી શકે છે. પણ આખરે શું થશે જમ્મુ કાશ્મીર માટે તેના પર સૌ કોઈની નજર છે. તો કલમ 144 લાગુ કરવામાં આવી છે, અડધી રાતનો જે ઘટનાક્રમ છે. અને સાથે જ રાત્રે 12 કલાકે સુરક્ષા દળોએ ફારુક અબ્દુલ્લાના ઘરે સુરક્ષાને વધારી દીધી છે. નજર જે કેદ રાખવામાં આવી રહ્યા છે, શ્રીનગરમાં પણ નાકાબંધી કરી દેવાઈ છે. 35A જો હે ઉસકો હટાયા ના જાય, અગર એસા હુઆ તો યહાં હાલાત ખરાબ હો સકતે હૈં. ઉન્હોને કોશિશ કી સરકાર કો બતાને કી કે યે જો ધારાએ હૈં યે સેન્ટિમેન્ટ કો ટચ કરતી હૈં લોગોં કી. ઓર ખાસ તોર સે મેઇન સ્ટ્રીમ પાર્ટીઝ ને હમેશા લોગોં કો યે કહા હૈ કે ભારત જો હૈ 370 યા 35A કો નહીં છેડેગી, અગર છેડેગી તો વો ઉસકે ખિલાફ આંદોલન શરૂ કરેંગે. તો આખરે જમ્મુ કાશ્મીરમાં જો 35A અને 370 ને લઈને કોઈ નિર્ણય લેવાશે તો અહીં જનતા પણ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન બની રહે, ઓર જો ભી મેજર સિક્યોરિટી કે હવાલે સે લેને હૈ વો લિયે જાએ, ક્યુંકિ પહેલે હી સીઆરપીએફ પોલીસ એસએસબી ઓર જિતને ભી પેરામિલિટરી ફોર્સેસ હૈ ઉનકો ચપ્પે ચપ્પે પે તૈનાત કિયા ગયા હૈ. 30,000 કે કરીબ ઓર ટ્રૂપ્સ કો લાયા ગયા હૈ ઓર ઉનકો જગહ જગહ પે તૈનાત કિયા જા રહા હૈ. ઓર ખાસ તોર સે અગર હમ એક્સટર્નલ ફોર્સેસ કી બાત કરે, જિસ તરીકે સે લાઇન ઓફ કંટ્રોલ યા બોર્ડર પે તનાવ બના હુઆ થા, વહાં પે ભી ડિપ્લોયમેન્ટ ઓર એલર્ટનેસ બહોત જ્યાદા બરતી ગઈ હૈ. ઓર સાથી એસે ભી ખબરે આ રહી હૈ કે લાઇન ઓફ કંટ્રોલ કે ઉસ પાર ભી પાકિસ્તાની ફોજ ને કાફી સારી ટ્રૂપ્સ કો લાઇન ઓફ કંટ્રોલ યા બોર્ડર કે ઇર્દ ગિર્દ શિફ્ટ કિયા હૈ. ઓર કાફી સારા ઇક્વિપમેન્ટ વહાં પે આ ગયા, કાફી સારા એમ્યુનેશન યા આર્ટિલરી વહાં પે જો હૈ પ્લેસ કર દિયા ગયા હૈ. તો યે કહા જા સકતા હૈ કે અબ ઇન્ટરનલ ટેન્શન ભી હૈ ઓર બોર્ડર યા લાઇન ઓફ કંટ્રોલ કે ઇર્દ ગિર્દ ભી કાફી સારા તનાવ દેખા જા રહા હૈ. તો એસે મેં લેકિન સબસે બડા સવાલ યહી હૈ કે હોને વાલા ક્યા હૈ, યે કિસી કો અભી જવાબ નહીં મિલ પા રહા હૈ. બાર બાર યહાં કે લોગ ભી પૂછના ચાહ રહે હૈ કે હુઆ ક્યા. તો આખરે લોકો શું ઈચ્છી રહ્યા છે તેની સાથે સાથે તણાવભરી સ્થિતિને લઈને પણ લોકો ચિંતિત બનાકે છે કે આખરે થનારું શું છે જમ્મુ કાશ્મીરમાં. આ સાથે સાથે બોર્ડર પરની સુરક્ષાની વાત કરવામાં આવે, ત્યાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. બોર્ડર પર પણ તણાવપૂર્ણ સ્થિતિ છે. આ તમામ જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે તેનાથી સૌ કોઈ ચિંતિત છે કે આખરે શું થનારું છે જમ્મુ કાશ્મીરમાં. બીજી તરફ લોકો જે છે જમ્મુ કાશ્મીરના ત્યાં ખાસ કરીને સંવેદનશીલ મુદ્દો છે 35A અને 370 આંદોલનની પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. આખરે અંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ જે તૈયારીઓ છે અગાઉથી જ કરી દેવામાં આવી છે. આ પહેલા પણ સુરક્ષા સલાહકાર જેઓ પહોંચ્યા હતા જમ્મુ કાશ્મીરની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે, ખાસ ત્યાં પણ સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ એક બાદ એક મુલાકાતોનો દોર પણ સતત ચાલી રહ્યો છે. આજના દિવસ દરમિયાન પણ મહત્વપૂર્ણ બેઠક મળનારી છે. આ બેઠકમાં શું થશે, આખરે શું નિર્ણય લેવાશે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં અત્યારે સ્થિતિ જે છે તણાવપૂર્ણ ચિંતાપૂર્ણ સ્થિતિનો માહોલ જમ્મુ કાશ્મીરમાં સર્જાયો છે. ટુરિસ્ટ ત્યાંથી ખાસ કરીને ખસી રહ્યા છે, કારણ કે આદેશ આપવામાં આવ્યો હતો કે જેટલા પણ ટુરિસ્ટ ત્યાં રોકાયેલા છે ત્યાંથી હટી જાય, આદેશ કરી દેવામાં આવ્યો હતો. આ સેવા સાથે જ ઇન્ટરનેટ સેવાને બંધ કરી દેવામાં આવી હતી અને સ્કૂલ કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, પરીક્ષાઓને રદ કરી દેવામાં આવી છે. પરંતુ સાથે સાથે આખરે જે કલમ જે ધારા છે તેને લઈને જે સ્થિતિ ગંભીરતાપૂર્ણ જોવા મળી રહી છે તેની વાત કરીએ. ધારા 370 શું છે, બંધારણમાં 370ને લઈને જે ખાસ જોગવાઈ છે જમ્મુ કાશ્મીરને પોતાનું બંધારણ બનાવવાનો અધિકાર છે. આ સાથે જ સંસદને માત્ર 3 મુદ્દાઓ પર જ કાયદો બનાવવાનો હક છે. આ હકને લઈને નિર્ણયો લેવાય છે, જેમાં સંરક્ષણ, વિદેશ નીતિ અને સંચાર વ્યવસ્થા તેનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારની સહમતિ વિના કોઈ કાયદો અહીં ન થઈ શકે. આ સાથે સાથે કલમ 370 હેઠળ જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો, જે રાજ્યનો દરજ્જો છે તે આપવામાં આવ્યો છે.
बढ़ाए गए, जिस तरीके से वहाँ लगातार सावधानियाँ बरती जा रही है, तो ये कयासों का दौर गर्म है कि केंद्र सरकार बड़ा फैसला ले सकती है जम्मू कश्मीर को लेकर। अगर केंद्र सरकार ने ये मन बना लिया होगा तो वो फैसला लेकर ही रहेगी। सिर्फ सवाल ये है कि उस फैसले के बाद जो स्थितियाँ होगी उसको लेकर चर्चा का दौर जो है वो जारी है कि किस तरीके से जो है घाटी में स्थिति ना बिगड़े उसको लेकर के केंद्र सरकार लगातार। तो खास करीने जेम सतत कहवामां आवी रही छे, बुलाई गई और वहां पे हर चीज डिस्कस की गई कि किस तरह से सिक्योरिटी प्लान चलाना है। और डीजीपी यहां जो जेएंडके पुलिस के हैं या इवन आर्मी है काफी जगहों पे, तो आर्मी को भी कहा गया है अलर्ट रहने के लिए इवन इंटरनली। तो ऐसे में जिस तरीके से पहले ही 10,000 ट्रूप्स लाए गए पैरामिलिट्री फोर्सेज के, उसके बाद 20,000 से 28,000 की खबरें आ रही हैं और लाए गए, तो ये कहा जा सकता है कि 30,000 प्लस मोर ट्रूप्स जो हैं वो यहाँ पे लाए गए। और वजह यही है कि शायद इनको लग रहा होगा कि लॉ एंड ऑर्डर की सिचुएशन बिगड़ सकती है। और लगातार यहाँ पे अनाउंसमेंट हो रही है कि धारा 144 लगी हुई है, आर्टिकल जो है दफा 144 लगा हुआ है और किसी को भी आगे नहीं आना चाहिए, बाहर नहीं निकलना चाहिए। तो आखरे कयास लगावामां આવી રહ્યો છે કે આખરે કઈ મોટું થઈ શકે છે, કારણ કે અત્યાર સુધી છેલ્લા 2-3 અઠવાડિયાની જો વાત કરવામાં આવે જમ્મુ કાશ્મીર પર સતત ચર્ચા થઈ રહી છે અને આ ચર્ચાનું કારણ છે જે ધારા 35A અને સાથે 370 ને લઈને। આ સાથે સમય છે સમાચાર સમાપ્તિનો, પણ વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।